દિવાળી અને છઠ પૂજા પહેલા ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓડિશા તરફની ટ્રેનોમાં ભારે ઘસારો જોવા મળે છે. પરંતુ આ વખતે બિહારમાં ચૂંટણી હોવાથી દર વર્ષ કરતાં વધુ ભીડ જોવા મળી રહી છે. હવે દિવાળીને ગણતરીના દિવસો જ બાકી છે, જેથી ઉત્તર પ્રદેશ, બિહાર તરફની ટ્રેનોમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જેથી ઉધના રેલવે સ્ટેશન બહાર ટ્રેનમાં બેસવા માટે લોકોની 1 કિલોમીટર લાંબી લાઈન લાગી ગઈ હતી. પરપ્રાંતિયો પરિવાર સાથે વતનની વાત કરી છે. સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતીય શ્રમિકો વસે છે. તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે જોડાવા નીકળતા રેલવે સ્ટેશન પર જનસાગર ઉમટ્યો છે. મુસાફરોની આ જંગી ભીડને કારણે સ્ટેશન પર 1 કિલોમીટર લાંબી લાઈન જોવા મળી રહી છે. વહેલી સવારથી લઈને ઉપડેલી ટ્રેનોમાં જવા માટે ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ચહલ પહલ જોવા મળી હતી. સવારથી બપોર સુધીમાં 4 ટ્રેનમાં બેસવા 6,000થી વધુ મુસાફરો ઉધના રેલવે સ્ટેશન પહોંચી જતા ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ થઈ ગઈ હતી. ભીડને કાબૂમાં રાખવા સાથે કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમ સતત પેટ્રોલિંગમાં જોવા મળી હતી. પોલીસે ડ્રોન ઉડાડવા સાથે સીસીટીવીના માધ્યમથી મુસાફરોની ગતિવિધિ પર નજર રાખી હતી. ઉધના અને સુરત રેલવે સ્ટેશનના આરપીએફ પીઆઈ અને રેલવે પીઆઈ સહિતની ટ્રેન સતત ખડે પગે રહી હતી. મુસાફરોને હોલ્ડિંગ એરિયામાં ભેગા કરી જેમ ટ્રેન આવતી ગઈ તેમ તેઓને ટ્રેન સુધી લઈ જવામાં આવ્યા હતા. ચૂંટણીને પગલે આ વખતે ઉત્તર પ્રદેશ, બિહાર તરફની એક્સ્ટ્રા ટ્રેન દોડાવવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. ઉપરાંત રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પોલીસે પેટ્રોલિંગ માટે એક્સ્ટ્રા ટીમ મેદાનમાં ઉતારી છે. દિવાળી પહેલા આજે રવિવારે ઉધનાથી જયનગર અંત્યોદય અનરિઝર્વ ટ્રેન જશે. આ ટ્રેન મારફતે માદરે વતન જવા માટે મોટી સંખ્યામાં લોકો ઉધના રેલવે સ્ટેશન પર ઉમટી પડ્યા હતા. આ ટ્રેનની સાથે તાપ્તી ગંગા ટ્રેન પણ રવાના થઈ હતી. ત્યારે આજે સવારના સમયે ઉધના સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી હતી. આ ભીડને કાબૂમાં રાખવા માટે રેલવે તંત્ર ખડે પગે રહ્યું હતું.